अरे भाई तेरे बाल बहुत बड़े हो रहे हैं, कब कटवाएगा तू? मौका मिलेगा तो हम कटा लेंगे मौका। चढ़ती विस्की के नथी चढ़तो रम। भाई एक काम कर, तू है ना मोनोकोटो ट्राई कर, ही चढ़ी जा वो। ક્યાંથી થોડા હવે ખાપ ખાપ કરતા નીકળો ના। આ ઘણા રાતે પાણી વાળતા વાળતા રામાપીરના હેલા ગાય તો તમને એમ લાગે ને ભક્તિ ઉપડી હોય એમ। હેલો મારો બોલો દે જનો બીવે ડોહો બીવે। મને તો મારા મા બાપે તો ખાલી હાલતા શીખવાડ્યું છે, પણ ખોટા રસ્તે તો હું ખુદ હાલતા શીખો છું। આખા ગામને ખબર છે યાર કે આ બૂસ મારું છે। અલ્ટો જેવી જિંદગી છે, ઓડી જેવા સપના છે, છકડા જેવા દોસ્તાર છે અને જેસીબી જેવા સગા છે। જ્યાં જાય ત્યાં ખોદતા જ હોય। જો તમે સવારે 100% બેટરી કરીને ગયા હોય અને બપોરે બેટરી ઉતરી જાય તો તમારે મોબાઈલ બદલાવવાની જરૂર નથી, પણ ધંધામાં ધ્યાન દેવાની જરૂર છે। આપણે ગુજરાતીઓને શેણા લોટારે સારો સંબંધ નહીં। મહેમાન આવે તો કે ભજીયા, વરસાદ આવે તો કે ભજીયા, શિયાળો હોય તો કે ભજીયા, કોઈ મરી ગયું હોય તોય ભજીયા, ગમે ત્યાં જાય ભજીયા, સવારમાં ઉઠે તોય ભજીયા, સાંજે હુવે તો ભજીયા। કઈ કઈક તો આપણને એમ થાય કે આપણી સરને જ ભજીયા રાખી દીધું તો જ્યાં એ ભજીયા આવ્યા ભજીયા આવ્યા। વાંઢા હોય ને વાંઢા, ઈ જ વાવાઝોડાથી બીવે, બાકી પરણેલા તો ભેગા લઈને ફરે। આ દુનિયામાં તો બધાયના કલર બદલતા જોઈ લીધા, એક તારો જ કલર નથી બદલતો કાળિયા। કે સાહેબ પહેલાના માણસને એકબીજા પ્રત્યે મનદુખ થતું ને તો એકબીજાની સામે આવીને કહી દેતા કે ભાઈ મને આ વાતનું ખોટું લાગ્યું, અને અત્યારના માણસ ટેટસ રાખી દે। માર બેટા કેવું સામે આવીને फोन अंदर रख वरना तेरे फोन का ऐसा हाल करूंगी कि संभाला नहीं संभलेगा। मुको मुको नाम पूछना ही भूल गई। नाम कालू नहीं, कलर नहीं, नाम पूछ रही। तुम्हारी शादी में इतना बुरा नाचूंगा ना लोग देखेंगे। ભાઈ ઉભો રે ક્યાં જાસ? હવે તારે શું કામ છે? મારે શું કામ હોય? આ તો અમતા પૂછું, આ પાણો લઈને કોનું માથું ફોડવા જાય? મારા શેઠનું માથું ફોડવા જાવું। તારા શેઠનું માથું ફોડવા ક્યાં જાય? કાંઈ નહીં ભાઈ, મારા શેઠને મેં કીધું કે મારો પગાર વધારી દ્યો તો એને મને એમ કીધું કે તું કામ શું કરે? આ તો એમાં શું થઈ ગયું? એમાં કઈ પાણો થોડો મારવાનો હોય? અરે ભાઈ એવું નથી, હું હમણાં રજા લેવા ગયો ને તો મારા શેઠે એમ કીધું કે તું રજા રાખીશ તો તારા વગર કામ કોણ કરશે? તો તારા શેઠને મારવાની જરૂર જ છે। એક પાણો દેજે સીધો હાથનો વધાવો, માથું ફાડી નાખજે। સારું હાલ ભાઈ, હું જાવું અને કોઈને કહેતો નહીં હોય ને કે તારું માથું ફાડી નાખી।